ઈ કોઈને પોતે પ્રભુ લાડુ મારી જળ હમણાંને જાળી મારી છે. પ્રભુને માફ કરો મારા વાલા, માફ કરો મારા નાથ. હા ભક્તરાજ, હવે પછી આવી કોઈ દિવસ ભૂલી ન કરતા ભક્તરાજ. હરે પ્રભુ, આજ ફોકડની ધીરા ધરા છોડીને દ્વારકા સુધી આવવાનો આજ કારણ તો પ્રભુ આપ જાણતા હશો. હા ભક્તરાજ, આજ અધિપતિનો નાથ છું, આજે દ્વારકાનો નાથ છું ભક્તરાજ. આજે બધું જાણવા છતાં ભક્તરાજ આજે તમારા મુખે સાંભળવા માંગુ છું ભક્તરાજ. હરે પ્રભુ, આજે મારા મુખે સાંભળો વાર્તાઓને મારા નાથ તો સ્વાર્થ અને પરમાત્માનું કાર્ય લઈ અને દ્વારકા સુધી આવ્યો છું પ્રભુ. હા ભક્તરાજ, આજે શું તમારું સ્વાગત છે અને શું તમારો પરમાર્થ છે ભક્તરાજ? સાંભળો મારા નાથ, સ્વાર્થ કહેતા કે મારે કઈ સરકાર નથી, મારો ગાદીનો વારસદાર નથી પ્રભુ, એ મારો સ્વાર્થ છે. અને પરમાર્થ કહેતા મારે પોકટની ધરતી માટે ભૈરવ નામનો રાક્ષસ આકાર મચાવ્યો છે. પશુ પક્ષીની જાત રહેવા દેતો નથી. ઈ જો એનો સહાર થાય એ આજ મારો પરમાત્મા કાર્ય લઈને આપની પાસે મારા નાથ આવ્યો છું. હા ભક્તરાજ, તો મારા નાથ પ્રભુ દયા કરો મારા નાથ, અને આજ મારા વાંજ્યા મેણા ભાગો પ્રભુ, વાંજ્યા મેણા ભાગો. હા ભક્તરાજ, આજે આટલી બધી કષ્ટી છે આજે તમે આવ્યા છો ભક્તરાજ. આજે જંગલ ને સમુદ્ર ફરી આવ્યા છો ભક્તરાજ. તો આજે મારી દ્વારકાની નગરી સુધી આવ્યા છો ને ભક્તરાજ, તો આજે તમને નિરાશ તો નહીં જવા દો ભક્તરાજ. માટે આજ અમર ડાલીના તમને પહેલા પુષ્પ આપો ભક્તરાજ. એનું લાગત પાડત કશું અને તમારો વિના હરધારી મારાથી અવતાર ધાર કર્યો મારા વાંજ્યા મેણા ભાગે. હરે પ્રભુ, હા ભક્તરાજ, હે પોકટની ધરતી માટે જાઓ તો મારે પોકટની પ્રજાપતિ શું કહે કે હજુ તો સ્વાર્થી છે, એક પુત્ર લઈ અને આવ્યા છે અને કદાચ એક રૂપિયાવાળા કહેવાતા નથી. અને પ્રભુ જો આપો હોય તો બે પુત્ર આપો પ્રભુ. અને તમારા જોડે તો પ્રભુ કે આજ મારા પોકટની ધરતી અને ભૈરવનો સહાર કરે એ જ મારે જોઈ છે પ્રભુ. હા ભક્તરાજ, હે આવા યમલ રે ડાલીના કનેરો બીજા પુષ્પ તો એની સાલ તિથિ હું છે એ તો કહો પ્રભુ. હા ભક્તરાજ, અને એના નામ પણ કહો. હે એવા રાખજો રે રાખજો વીર દેવ એના નામ જોજો. રાખજો રે રાખજો વીર દેવનું નામ જોજો. એવા યારી દેવ દિયાના
હે સાલ તિથિ આપી અને કીધું કુમકુમની 5 પગલી પડે ઉતરતા દૂધળ ઉતાર ત્યારે તમે ભાઈએ પૂછો પ્રભુ ખરી વાત છે પ્રભુ હે મને વચન આપ્યા છે વચન પ્રમાણે હજી મને કોઈ વિશ્વાસ નથી આવતો પ્રભુ સદા તમારા જમણા હાથનું વચન આપો તો બરોબર કહેવાય મારા નાથ હા ભક્તરાજ હજી એક ઈચ્છા છે કે આ વૃંદાવનમાં જે રાસ સીતા રહેવા હતા જો એના દર્શન કરાવું તો ધન્ય થઈ જાઉં મારા નાથ ભક્તરાજ આજે મારે આશા ગ્રહણ છે આસો ભક્તરાજ આજે સપના રૂપે હજુ તમને રાસલીલાના દર્શન કરાવો ભક્તરાજ હા આજે અજમલ તો આજે વચને બાંધી ચૂક્યો છું પણ આ વાતને આજે મારા મોટા ભાઈ બલરામને ખબર નથી તો લાવ આજે એની સાથે ચતકપટ રપી અને એને પણ વચને બાંધું હે જી આજ કનૈયો બોલાવે બલરામ
બોલો મારા તમે વીર મારું આ મારવાથી નમણા નવર રે ફૂટે હે હેજી આજે લાડો રે ના જમતા ભગત ને ક્રોધ ચડ્યો યે માથે મારા ઝાડી કેરા મને માં આજ લાડો રે મારવાથી નમણા ભોઈ તમુજ નેલરાજ હેજી આજ દેવો ને માથે રે દુશ્મન કોણ રે જાયગા અરે નહીં બલરામ આ દુશ્મન નહીં ઈ મારો ભક્ત એ દુશ્મન સોંપી દેને મારા વીર દેવોને હે માથે રે દુશ્મન કોણ રે ગાયકો હે વીરા તે દેવોને માથે કોણ દુશ્મન છે વીરા હે વીરા આજે દુશ્મન મારા હવાલે કરી દે વીરા અરે નહીં બલરામ આજ દુશ્મન નહીં ઈ તો મારો લાડીલો ને પ્રેમીનો ભક્ત છે બલરામ હે વીરા ભગત હોય ને તો વીરા ભક્તિ કરી જાને હે વીરા તે લલાટે પાટા બાંધ્યા છે અને રુધિર ગેરી ધાર વહી જાય હે વીરા અને ભગત નહીં આજે તારા હળધરીનો દુશ્મન છે માટે મારા હવાલે કરી દે વીરા અરે નહીં બલરામ આજે દુશ્મન નહીં ઈ તો મારો લાડીલો ને પ્રેમીનો ભક્ત છે આજે એને હું તમારા સડરે કાલે નહીં સોપું ને આજે નહીં સોપું હે વીરા તો જ તારે મારા મારને સહન કરવો પડશે વીરા અરે મોટા ભાઈ આજે તમારે મારો હોય તો મારી લેજો અને જે કરવું હોય ઈ કરી લેજો બાકી ઈ મારો લાડીલીનો પ્રેમીનો ભક્ત છે એને હું આજે નહીં સોપું ને કાલે નહીં સોપું બલરામ હે વીરા તો જ મારો માર વીરા સહન કર દર્શાવી શકો છો મોટા ભાઈ હે બડે હો કેવાય બડે હોટલ કેવાય અરે સાડા મારા હાથ નથી રે બડે હો કેવાય બડે હોટલ કેવાય અરે સાડા મારા હાથ નથી રે કાલોને છોડ દે વીરા ભેગા રે કરું કાલોને છોડ દે વીરા ભેગા રે કરું અરે સાડા મારા હાથ નથી રે આજ બોલે વગાડો મારા મોં વગાડો મારા મોં Thank you.
એક મિનિટ હા બોલે વગાડો મારા મોહની મારી હાર ને તારી જીત છે વીરા અરે નહીં મોટા ભાઈ આજે ભાઈ ભાઈ ની રમતમાં આજે હાર જીત કદાપી નથી હોતી હે વીરા આજે મારી હાર અને તારી જીત છે વીરા અરે મોટા ભાઈ આજે જો ખરેખર જો હું જીતી ગયો હોય તમે હારી ગયા હોય ને ભાઈ તો આજે મને તમારા જમણા હાથના વચન આપો મોટા ભાઈ હે વીરા ભાઈ ભાઈ ની અંદર બે વાત હોય વીરા અને વચન કદાપી ન હોય વીરા અરે નહીં મોટા ભાઈ આજે હાર જીતની રમતમાં ક્યારેક વચન પણ આપવા પડે છે મોટા ભાઈ હે વીરા મારા જમણા હાથના વચન તો આપો વીરા પણ વચન આપતા પહેલા આ જે માગવા જેવું હોય ને એ જ માગજે વીરા હા બલરામ હે વીરા તો લે જ મારા જમણા હાથનું વચન છે વીરા હા મોટા ભાઈ આજે વચન તો આપો છો મોટા ભાઈ પણ આજે વચન આપીને ફરી ન જાતા મોટા ભાઈ હે વીરા રઘુકુલ રીત સદા ચલી આવી વીરા રઘુકુલ રીત સદા ચલી આવી વીરા પ્રાણ જાય અને હળદારીના વચન કદાપી ન જાય વીરા તો સાંભળો મોટા ભાઈ આજે જેને મારા લલાટ ફોડ્યા છે એ આજે લાડીલો ને પ્રેમીલો પોપરેજનો રાજા અજમલ એના ઘરે આજે આપણે બેને પુત્ર અવતાર થઈને જવાનું છે મોટા ભાઈ હે વીરા કોઈ ભગત આવે ને વીરા હે વીરા સોના ચાંદીના દાન દેવાય આજે વીરાના દાન ન હોય વીરા હે મોટા ભાઈ આજે ક્યાં ગઈ તમારી રઘુકુળની રીતે સદા ચલી આવી તો આજે એમ કહી દો મોટા ભાઈ કે આજે તમારા વેણ મિથ્યા ગયા છે મોટા ભાઈ આજે કુવામાં ઉતારી વીર લાય તગો રે કઈરો માતા રે દેવકી વીર મારા મેલી રે દીઓ આજ પિતા રે વાસુદેવ વીરા
હાલો હાલો હવે ત્યારે રામદેવજી મહારાજનો જન્મદિવસ થાય છે મરોલા તો આ બેન માથે ઉઠજો બાપા અને કોઈ ચપ્પલ પગમાં પહેર્યા હોય તો ઘડીક વાર કાઢી નાખજો બાપા ઘડીક ચપ્પલ કાઢી નાખજો પહેર્યા હોય તો કોઈ ભાઈ તો ત્યારે રામ માતાનો જન્મદિવસ થાય છે મરોલા મારો હારો જ્યારે માલિક તો હરજી હાલો દેવ રે રામા પી ઓ તો કોઢિયાના બાપા કોઢ મટાર છે મને સાજા કરે શ્રી હરે ઈશ્વર જાનો રામ હાલો હાલો ઘણો સમય છે હજી મારા સ્વામીના કેવું આવતા જણાવતા આજ દ્વારિકા ના નાતે મુજને દર્શન દીધા આજે દ્વારિકા ના નાતે
એના નવમાં સેવા કર્યું, લાલન પાલન હતું. નવમા માસે હે પારણે ફોડશું. રામદેવ વીરને નામ રાખજો. હે કુમકુમની પાંચ પગલી પડે અને ઉઠતા દૂધ ઉતરે ત્યારે માન્યો કે દ્વારકાનો નાથ પારણે પડી રહ્યો છે. કે જ્યારે સૂર્યનું તેજ નહીં સમાતું હોય, હે ગાયો બાપટી હજી ઉરાય કિલોર કરતી હશે, ત્યારે મારો દ્વારકાનો નાથ આપણે આંગણે પડી રહ્યો છે. સત્ય આપણે આંગણે પડશે. હા, મારા નાથ. એટલે આવવાની રાહ જો સત્ય સેવામાં વિહિતાયા નાવ નાવમાં તીરે હો સેવામાં વિહિતાયા નાવ નાવમાં દેવા નવામાં હે માતે પેલા પોત્ર જગા સે હોજી. ની સેવામાં યદી તાયા નાવ નાવમાં તીરે હો સેવામાં વિહિતાયા નાવ નાવમાં એવા નવામાં હે માતે પર ભોપદાર સે હોજી. હાલો અત્યારે રામદેવજી મહારાજ જન્મદિવસ ઉજવે છે. મારા બોલા ચપ્પલ બૂટ પહેર્યા હોય કાઢી નાખજો. બોલો રામદેવજી મહારાજ વીરા વીરમદેવની જય. હનુમાનજી મહારાજ સૌ સોના કોદેવી માતની જય. વેલનાથ બાપુની જય. કે આવે વીરમદેવ માં પાયા વીરમદેવ ચાચર ચોકમાં આવે વીરમદેવ. આવે વીરમદેવ માં પાયા વીરમદેવ ચાચર ચોકમાં આવે વીરમદેવ. Hey, yo,